હા આખું ધાબુ ભરાઈ ગયું કે વરસાદ પડ્યો રાતે કોઈ ખબર પડતી નહીં શિખર હજુ ખાલું તેમ થયું નહીં ઉપર ચડવું પડશે અલે ચાચુ અલે એ ઓય હું લે પેલા ધાબા ઉપર ચડવાનું હો ચમ પાણી પડા લે કે પડવા દે પેલું સિમેન્ટ પડ્યો ખોટો યાર ગઠ્ઠો થઈ જાય જમીન અને એને પલાળી નાખી દે તો પાણી મત પડે ને ઘરમાં થાય કે તિયા ગઠ્ઠો ના થાય તો પછી અને એની વાત નહીં કરતો યાર ઇન્ને હું બોલ કરી દોઢું હું કહું ઉપર ચડી યાર બે જણા આપણે સિમેન્ટ પડે ને એ પલાળીને અંદર રગડો કરી દઈએ એટલે સિમેન્ટ પલાળે બધો વાગલી બધો ભોય આવશે એ ના આવે યાર જાનો હજી મગજ ખાધા વગર અલે પાણી જેટલું ટોકરે તો હું તો વેર કરું તી માં બધું માટી બધું ધોવરાઈ ગયું ના તે મેં નતું કીધું પેલે વખત હું કહું પ્લાસ્ટર કરાવીએ તે ના મોને તે હું એ તને ના મોને કોઈ નહીં કરાવવાનું ઉપર પ્લાસ્ટર કરવાનું ખાડો પડે ભરાઈ રહ્યું આખું ધાબુ ભરવાનું જે કાઈ સાફ ઉપર ચડીને જાય એટલો એટલે તારે હવે રહેવાનું નહીં હા એ રહેવાનું એમાં તું ન વઈએ તમને રહેવાનું તે રહે હું તો રમા ટાઈમ આવશે એટલે હું ખાવા આવે ને ઊંઘવા આવે ને બધું કરે હા એટલે ચોટીના ગોમમાં જઈને કે તારા બાપને કોઈ ગાલ્યું હોય એમ કોઈ કામ કરવાનું નહીં ખબર પડતી તે કોણ કરે જાય એટલો આ પતરા પેલો ફોટો પડે કે ટાટ પતરી નાખવી તું તો કોઈ હરા જ હાલતું નહીં લે હા તે નાખતા તે યાર હું તો ના પાડું તું નાઈ દે એટલે હોય મારે એકદમ સાથે બોધીને જવાનું ઉપર એ મારા માટે રાખતો જજે મેં તો ના પાડી છે જરૂરત લઈ જજે સાથે બંધી તો તારા જ રહેવાનું બધું તારા માટે જ કરું હું હા તે કરતા હું તો નાવા જાઉં ત્યાં ગમ ખાબો છે ચો ભરવાનો તો કે નાવા જાય ત્યાં ગમ ખાબો છે ભરો આટલું પાણી આવ્યું લે અલ્યા મોદો તો ઘરમાં રૂપિયો નહીં ને તે દવાખાને લઈ જઈએ તને ઈ મઉ ન હોય એલા ચોમાવું ચાલે તે મોદાય પડે ને એક ઇન્જેક્શન લઈ એટલે હાજા તે ઘેર પડી રહ્યો એ મોદા પડે એવાના ઘેર પડી રહ્યો દા ઘેરે તમે ચો જબ ખાવા દે ઘેર કેમ લે? ગાડીમાં ક્યાં પ્યા ધાબા ઉપર છે ને પેલો સિમેન્ટ વાગડા ને એના કરતા ઘેર પ્યા ગમમાં પાણી ભરવાનો નહીં નહીં અલ્યા કરવું પડે હવે રાતે હરખી ઊંઘ નહીં આવતી તે રાતે કીધું તું મુકો મને નાવા જવા દે તો ના જવા દીધો કાળિયાથી એક કાર્યો ના કે આબરૂ જા મારી ચોક વાપરી જા તો એટલે નહીં કર તું તો તાન દોડો તાણ. એટલે તને દોડ્યો કહું તે કાર્યો હોય તો કાર્ય જ કહું તાન એટલે જે હોય એ હોય હું એમાં તે કાર્યો તમે તને કહું તું કાર્યો હોય તો કાર્યો કહું એટલે તું કે લોકો બીજા કઈ કોકના છોકરા એ તે કે ખરા એમાં તો ના હોય આમ ઉપર ચડવાનું કર સોનું મોનું પેલું કોમ કરમ ચાલ એટલે હું તો નાવા જાઉં ગમમાં પાણી તો બધા ભરવાનું ઈ હો ભરવાનું આ ભરેલું ખાલી કરે ઉપર હા ઓ એ તો તમે કરો ને. કાબુ ભરવાનું ચોક નોકરી ધંધા લાગ અમાર બાપો ભરાઈ ગયા તાનું એમ નહીં માં અરે ચોમાવું ચાલે કોઈ લેતું છે નોકરી કાઢ્યા તીએ તો કેલા બોલ બોલ કરા એ અલે યાર તું કોમ ધંધા લાગ ચોક ઓ રખડાવાનું એટલે તમે લાગેલા ને તો મીએ લાગુ ચેડી અરે કોમ ધંધો તો કરવો પડે કે તારો બાય નહીં ખવડાવો તમે હો તો ખરા ખવડાવવા માટે એટલે હું તો આખી જિંદગી ને પડી રહેવાનો કે જવા ત્યાં દા અમે બીજો બાપો લાવીશું હો અરે બોલ કરી ખબર નહીં પડતી હું તો જઈને આવા બે ગમમાં પાણી હેડી જાય હવે જા ડૂબી મત તું તાર હોય કોઈ કોમનો નહીં હોય ડૂબ કણિયો. ત્યાં ઢાબા પર જઈને ડૂબ અંદર પાણી ભરવાનું મો પણ મારે બધું હોશ કરવું જ પડશે હવે ત્યાં મારું બેટું એકલો જાય તો મજા નહીં આવે ના કરતા હા ત્યાં બોમચી ના ગાંઠ લઈ દઉં એટલે એને નવરા મીએ ન એટલે થોડી વાર મજા તો આવે એકલા તો અહીંયા મજા ના આવે ના હા આટલું બધું પાણી ભરવાનું હોય ના મજા આવતી છે તેમાં પાણી પાડવા દેવું તો પાવડો કમ્પ્લીટ કરી દીધો. અલ્યા બોમચા ને લેતા જવા દે અંગાત. અલ્યા બોમચા, એ બોમચા, હું કરી અંદર ઊંઘ્યો તો તે ઊંઘવાની ઉંમર હતા હેડ ખેતરમાં અંગાત. હું લેવા હા હું લેવા પાણી ફરવા અડદ બાય ખબર બળી જશે હમણાં પાણી ભરાઈ રહ્યા છે તો ખેતરમાં કુટી બા મુની આબાનો એટલે કુટી પાડવાના મુની આબાનો હેડમ અમાર ઘર મને ઉભો રહ્યા દો એટલે હું અલ્યા ભગત ની પગ તને અલ્યા બોમચા ઓય તારો બાયો આઈ ગયા રખડેલ માર બા તો આ ઉભો ઓભળ્યું નહીં તે હાથ બંધા લે હેડ હેડ રંબા પે પાણી બહાર નદીઓ આવી આરા તમે લઈ જાય હા હા ચોકલ લઈ જાય આ શેતમ અલ્યા જવા તું જે શેતરમાં યાર હું એ જ કહું છું ડૂબીને મરી જાઉં તું કરે અલ્યા પેલા કુત્તા કઈડા હું લે પાઉ ખાવાનું તો બહુ અલ્યા ગુમડો થાય પઈ યાર અલ્યા તું આના વાદે રહે ને લ્યા પણ ના મને બીક લાગે પોણી આ તો રખડેલા પેલા તને ખબર નહીં ગમ નહીં તો ગમ આટલું કેળ કેળ હું પોણી જાય નાવા જવાનું નાવા આમ હેડ લે ના મુની આબાનો હેડ હેડ અલ્યા આ કંદુબા છોકરાને તો શેતરમાં ના લઈ જવાય અલ્યા શેતરમાં શેઠા બેઠા ઉપર લપસાઈ પડે તો હમણાં ડોગમી આવશે એ તમારે જેવો અમારો છોકરો નહીં કરવાનો તમે વાર રખડો એટલે અમારા છોકરાને રખડવાનો અરે મારશે તમાર માં કાકો જન કાઢ્યા બધું પોણી
તાણ અંગાટ લઈ જવો પડે લે અલે આ બાપા રખડન મેલી માં દીધો. કાકો મારી ચિંતા કરે કે અરે પડન તો ગમી બો ગમી આ લઈને કતા આવડું દવાખાનું આવે ના કતા એટલા નહીં લઈ જવાના. હું પૂછું જઈને. જા અરે પૂછ્યા તું ગોઠતો નહીં એ તો મને ખબર હે. ગોઠવ તું નહીં લે તારા બાપાને તું ગોઠી તે ગોઠવાનું હોય બોધેલા ઓછો હું તો હે બાંધેલો હેડ તું ખેતરમાં હેડ. ના જવાનું મુનિયા લે બનો. લે પણ જા કતી એકલો યાર તું ઓય. મગજમારી કરી મોના લે હું મોના? તું આનો મારો ભા થઈ ના તો કાકો નહીં થતો. કાકો તાર ઘર નો હોય તીતા સ્વતા છોકરાનો હેડો હેડો. જા હેડો. એકલો લે જા બોલતો ના ના હેડ પાવડો ફોટા મેલે હમણાં. ત્યાં યાર પે તાપી નદી વહ પેણો તો બહારથી. અરે હેડ દે. અલ્યા, જતો રહે મારો છે ઉતારે નાહી ગયો હું કરવાના વાદે આ સંગ એવા ચડ્યો રંગ એવા સંગ મને હવે એકલા તો જવું પડે નકર મારે તો અડદ બળી જશે બધા. આ બોલતી ભાઈ આટલી મજા આવે તો આપણે પેલા પેલા જાવ નેરી કર આટા તું પાણી પડી એક જ કેટલી મજા આવશે ચીવી મજા આવી હું તો અન ઘોડે રેલવે તો જો રોડ દેખાય હા જો પલાળી યાર તે તો બની યાર આટલા નહીં પલાળવા આપણે પેલા જઈને પલાળવાનું યાર જો તો ખરા યાર મજબૂત નહીં કહાની યાર નાવું ને હતું ને યાર આપણે કોને લઈ જાઓ ઉડી પડતી ઓય તું ને કો ભોળા મેલે તાણાવાળી આ નાકમાં લેટ સાફ કર પેલા લે લઈ લે કોની ના એવું લેટ ચાલ નાવા હા નાવા માર ચપ્પલ તો આ દે ચપ્પલ અલે યાર હું કરી છું તે પરાળે મારા બાપા બોલશે લે તા બાપા તને એવું બોલે લે અમને બોલતો નહીં તાણ તમને બોલતો તમે તો ના બોલે તમે છોકરા નહીં હો ને તાણાવાળી યો લે કઈ મજા આવી કેમ મજા આવે અરે આ પેણા કેળી કણ આ તાતું પાણી ભરવાનું નેરી કણ આ તાતું પાણી કણ છે મજા છે નાવાની હેડ હેડ તો પછી પરાળે હેડ અને તારા તેલ પીવા જાય સાયકલ નહીં આવી દે હોકો પડી હોય શિક્ષો લઈ ઉભી જા કરી દે લે ઉભી અરે નહીં કરવી હેડ નહીં આવતી ત્યાં મોડું કાઢ્યા કાળો હા નેરે આ તાતું પાણી ભરો આપણે તમે તો ડૂબાવો તમને તો આટલા આવશે એવું તો પછી તું ચાકર તાર પેલો ઘેટા પડે હો હેડ કરે છે તું તમારા ઘરે આવી હેડ તું કોને આવ હેડ જીઠું બોલી યાર લે લે ના નાવાનું એ જબરદસ્ત મજા આવશે મારો બેટું કોઈ વરસાદ પડ્યો પોણે કરી નાખ્યો ગામમાં તો ભરો તમારું જ કામ હતું મારે. શું કામ હતું ખેતરમાં જ્યાં ના યાર તા અરે સાસ લેવા જવું સાસ લેવા જો ઓહ તમારા છોકરાને શીખાલો યાર. ખાની અલ્યા કેસાની પહાની યાર આ દેખો બગાડ્યો મને કોને બગાડ્યો તમારા છોકરાએ. તે હું કરું હું તમારા છોકરા છે મારા છોકરાને પકડવા દોડ્યો તો હું પડ્યો યાર ભોય. દોડા યાર હવે તો ઉંમર થઈ શરમ આપી દો આટલી ઉંમરે દોડો તે ભલે મારો છોકરો તમારા છોકરા અંગાત આવી ગયો તો કયો તે નાઈ જાય તો છોકરો રમવા તો થઈ ગયા તો હું આવવાનું રમાય યાર. હું વળી ખેતરમાં લઈને હેડો વળી કે તે આવી ગયો તમારો છોકરો ચમ કે એટલે બોમચા કે હેર રમવા કે ગમમાં કે રીલી જાય પાણીની. તારે રમવા જાય તે આ ચોમાના ના રમું અલે પણ મારા હળદ ફાળવા લઈ જાવ તો લે ચોકન હળદ ફાળવા ખેતરમાં વાય નહીં ઊંચાણ મુએ. અલે એ તો હલરમાં ફાડી દેવાના યાર અલે હલરમાં ના ફળાય લે તાણ ઊંચા વખત તમે હલરમાં કાઢી નાખો. ટાઈમ કયો કાકા પાણી ફાડવા જવું અને ને એમ તમે તો દોઢું કહું બોલો તાણ. યાર પાણી ફાળવા જવું હોય. તે પાણી ફાડી આવો જાતે જઈને આ ફાડી દીધું દેખો આ દેખો ધોતી બોતી બધું બગાડ્યું મારા ના હોય તાણ પડી યા હું તો જબરજસ્ત. તે હું લ્યા દોડવું આ પડે દેખો. હું લ્યા દોડવું અરે પડે છોકરાને કહું પકડો જો ઘેર આવશે એના જ ખાવા નહીં આલું હું. તે ના હાલતા હું કંટાળ્યો યાર હું જ નહીં હાલવાનો ના આલું આ પટી ગયું. ઘેર કેટલું કોમ હતું યાર મારે તે મારા ખેતરમાં લઈ જવાનું ને ભેંસ એટલે ચાલ લાવવાની હતી મારા. અલે પાણી ધાબુ ભરાઈ ગયું તે ખાલું કરવું હતું યાર તેને આવી ગયો અત્યારે હું ઉઠે એવો તે મારે જેવું કર્યું ત્યાં તમારો છોકરો આવ્યો એટલે મારા છોકરો આવી ગયો. અને રાતે વરાત કેવો પડ્યો તો એટલે આવું ચો પડ્યો હોય કયો તાણ મારે તો હું એ તપેલું મેલી દીધું ચોકા પતરા નેચા એમ કયો કઈ એમ કો ભોડામ ચોળી જાતે ને જાતે હા ઓય પાણી ભરવાનું તો ખાલી કરવું હતું તે યાર ઉઠેવો ને આવી ગયો કે હું તો રખડવા જાઉં મૂકો જા તાન તે મારે એવું જ થયું હું હેડો ઘેરથી પણ મૂકો બોમતા કોઈ ક્ષેત્રમાં તમારો છોકરો આવ્યો કોમ જ નહીં કરતું હું કરવાનું તે મારે જેવું થયું યાર તો હવે ચો હેડે ખેતરમાં હવે જવું એકલો તો જવું પડશે તમારે આબુ ના યાર ખાવું હોય તો તો ખાઈ લો તા ને હજુ મારે તો વાર એવું તાણ. હા જો તાન હા. ઓ ચચ્ચા બોલ બેટા હઈ ચાચો મજા આઈ જા. તું બોલ કાકો હા લે યાર તો આ જો ખાલી ક્લીન પોણી એ હા આવી હા ઓ તો ગંગા નદી બધું જેવું પાણી લ્યા તું દેખાય એવું અરે
પેલા બોમચાલ પાડી આપતો. તું બંધા કેમ મને બધી ખબર રહી બોમસી વાત કર વાત કર અરે પાડ્યો, પાડ્યો. અલે આ તારી તો પગે ગુમડું થયો લે અલે હા? કોણ તો પગે ગુમડું અરે થયો આ તારી. એ ચાલુ. કોઈ પેલો પલાળતો નહીં આપણે બધાને પલાળા એને પલાળીએ ને. અરે આ ઊભો છે. હે અલે આ કદે નેરી ક આ તાટલું પાણી છે યાર તો મારે ને યાર માર તો ને મને આવવાનું યાર કોઈ નહીં આવવાનું યાર મને આવવાનું જ છે જો જો સર અરે વફા, તું પલાળે હો. પલાળે હો. પલળવાના છે યાદ રાખજે. જો પીળો પટ્ટો. આ પીળો પત્તો ના ના ધોળો હે જો પીળા પટ્ટામાં કાળો હુઈ ગયો. આ પત્તરવો એ કાળું હા? આ પેલું કે નેક જાય એમાં જઈને પડજે એટલું પાણી માપજે ના યાર, અંદર ખોખાત ભરેલી હોય તો એનું જોતરું. હે હા? એવું એનું જોતરું. લે લે બે નેરી કર એટલે મજા આવી ગઈ ને? કેટલું પાણી. આટલા આવું પાણી હે હા. તો મેલે કેવું છે અરે, વિચાર મજબૂત હતી, હા? હા? કા બાપો ત્યાં કે ફેલ ગયેલો એટલે હો રે. અરે, આ તો તું ભરતો જ સમજો નહીં, લે એટલે ખબર હે જ્યાળાના રોટલા ખાધેલા જ્યાળાના ઘેરના રોટલા. અને જ્યાળાના કેરીના રોટલા ગોટલા. ખાધ્યા ઘેરાના રોટલા, કેરીના ગોટલા. કેરીના ગોટલા ખાધ્યા તારું કોઈ ખબર એમને થોડી નમતી આજે ગોટલા? એ અમુક કોણ તો બાપુ યાર હાવ ફેલ ગયેલો તા હો રે. અલે તું કે ખેતરમાં લઈ જતો તો કામ કરવા એટલે ના કામ કરવા જવા દે. જવા તું છે હું ના પાડી દીધી. અરે મને મારા બાપા વાળી કે ધાબા ઉપર ચાલ કે ધાબામાં કોણ પાડું છે એવું ચલો પાણી ભરે. કોણ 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 પાડું કે કોણ તાર પાડું વળી અલે હવે એરે આવા હા તો કોણી પાડે તો- તને મને કે કોણી તો કોણ તો બોચી પડ્યો રે. તાળી લેડા આ ન્યા મારે આટલું પાણી ભરવાનું તો કેવી મજા મજા આવશે આવી લે થોડુંક અરે બાકી ડૂબી જાય નહીં, આપણા બેની હેડ કરતો છું. આરી ઉઠ્યા તું કરે ને બધું કર તીએ ડૂબાઈ જાય એટલું પાણી હોય. તાણી યાર એવું? હું તો કહું આટલું બાટલા આવતો છે તો કરી ના એક કેજી એમ. તમે ડૂબાઈ જ જવાના જોજે ને તું હા તું હું તો જીવે યાર તું એ રેતંબારી છે હો. ઓ આ બોમચો મારો ઓળશો આવ્યો નહીં, આવ્યો હોય તો સારું હતું. આ હું હવે એકલો ફાળોય તો તેના પાણી એક પેલી સાઈડથી ફાળા ને કા સાઈડથી ફાળા તો પાણી બધું હબલે જતું રહ્યા તો કોઈક અડાદે થાય તો કોઈ ગાધા પીધા જઈએ દિવાળીએ ને અત્યારે હવે શું થશું એટલે ઠાઠરી બધાની લોકો બધા પેલાના અંગાત જતું રહે જેણિયા છોકરાના એ ચોથી વદન પૂછો આવી ગયો તો વળી હવારમાં તો દારૂ બગાડ્યો એટલે આ હું વળી શું આવું કહું એ છોકરો મારો છે ગડપણમાં એનો મજરા આવશે કોઈ બીજા પારકા મજરા નહીં આવવાના આમ તો આવું પણ બીજા કે શબ્દો નહીં હવે હું બોલું એના લાયક કોઈ બોલ્યા જેવો રાખ્યું નહીં હવે હવે આપણે આ તે ફાળવું તો પડશે જ પાણી એક પેલી સાઈડથી ફાળું ને કા સાઈડથી ફાળું એટલે બધું પાણી જતું રહ્યા આમ તો બોમચો આવ્યો હોત તો કદાચ લઈને સારું હતું તો એક પેલા ખૂણેથી ફાળું ને કા ખૂણેથી તે બધું પાણી આપણે પેલા ખેતરમાં જતું રહેત ફાળવા તો દે પાણી મને કાકો છેટો કાપી દઉં હું પાણી જવા દઉં શું આ વરસાદ આવીને કપાય બાપડા બગડી ગયા મારતો બધા કપા ધોવાઈ ના જાય તો સારું હે પણ ખેતરમાં પાણી ચૂટલું થઈ ગયું હે ઠેઠ આવેલા કપા બાબા વરસાદ આટલો બધો જોતો નતો થોડો થોડો જોતો હતો એની જગ્યાએ હવે પેલા બધો ઠોકાડી બી આવ્યો બધું ખેતરનું મારે તો માટી હતા છે ને કપા ધોવાઈ ગયા બધા ખેતરમાં તો પાણી વધી ગયો મારે આ તો સારું કહેવાય આટલો આવ્યો પેલી વખત વરસાદ આવ્યો હતો ને બધા કપા ધોવાઈ ગયા હતા કશું હાથમાં જ નતું આવ્યું ડુંખાય હાથમાં નતા આવ્યા પણ મારા એકલા ખેતરમાં નહીં બધા ખેતરમાં પાણી ગયા પાણી તો કાઢવું ભાઈ આમથી કાઢ્યું અને આ જગ્યાએ કાઢવું એટલે બે જગ્યાએ પાણી કાઢ્યું એટલે આખું છે તો કોળું ધક્કો થઈ જાય અને કપા મસ્ત થઈ જાય ભેણા વરસાદ આવે નહીં પાણી આવે છો અહીં બીજું પાણી બધું આમથી આવે લાગે એટલે પેલો ચિયો હાલે એ પાણી જો કાઢવું પડે પડે છે ખેતરમાં મારા બેટા ઝપતા નહીં યાર જેમ તેના ખેતરમાં પાણી જ ગાડ કરે પડી ગયા ઊભા કરવા દે ઊભા કરવા દે તંબુરો ઊભા કરવા દે કેમ આ તોથી દોડામ દોડ આવતા દખ પૂછ્યું યાર એટલે હું હવાળાનું પાણી તોકનથી કાઢું હજુ ખાવા ગયા નહીં ગયો 1:30 વાગ્યો અને તને શરમ નહીં હતી આ મારા ખેતરમાં પાણી કાઢ્યું તું કટબા મારે ખાવા બાકી જ થતા તે વખત ખાવા બાચી મારા ખેતરમાં પાણી કાઢવાનું આ તમે મળતી જ નહીં નેરો બેરો
એટલે ન્યાર હા પણ હું વળી કહું તમારા ક્ષેત્રમાં ગાડું તો તમારા ક્ષેત્રમાં થઈ પેલા કરશનના ક્ષેત્રમાં કરશનના વળી પેલા મગરના ક્ષેત્રમાં જાય એટલે બધું પાણી રોડ પર એટલે હું હવારનો મથું લે હોય એમાં હું કરું યાર એટલે મારા કપા બળી જાય તું કરવાનું તંબુ રહેવાનું અમે હું લેવાનું આ મારા મણ અડદ વાયા ખબર 2 વીઘામ તો બળી જાય તો મુવા તમાર તો તમારા કપા મુવા જતા રહેતો હું મુવા જતા રે તાણ હોય આ કોકણા છે તમે પાણી કાઢીને કપ તમારા અડદ જીવાવા અને એમાં કપા બારી કૂટવા આમાં કપા થાય તો યાર દિવાળી કોઈ પૈસા ના આવે એટલા બધા અડદની ચિંતા હોય ને તો તમારા છોકરાને બે જણો નેરો કરો તમે એટલે આ મારા છોકરા તો રોશન વાળ્યો મને રીચાર જબરજસ્ત હું રોશન વાળ્યું એટલે છોકરો મારો હવાના પણ આવ્યો નહીં તમે તો મારે એકલા ફાડવું પડ્યું પાણી તે મારા ક્ષેત્રમાં જ મળી લે પણ એમ કહું હું તમને એટલે એમાં જાય પણ મેલા વાળા મેલામાં ના ફાડીએ તો બીજા નંબર ફાડીએ તો કોઈ એટલે એમ હું હવારનો કંટાળે ને અભી હાલતો તો થાપ દેવું ને એવું રીચાર કે હા થાપ દેવું ને એવું રીચાર મને થાપ દેશો તા શું છે બધું બગાડીને આવ્યો તમે જબ્બર થયા લે હા તા ગોડા જેવું થયું ને આ તો નક્કી નહીં મારે. ડોશી મારા તે લે છે પણ આ કપાનું કરવાનું મારે કોઈ નહીં કરવાનું હા? કોઈ જાય કેવું જાય છે રૂમ ઝૂમ જાય હા રૂમ ઝૂમ જાય પણ આ કપા રૂમ ઝૂમ જાય અંગત પાહા એ તો બરાબર. જવાના તો સજ હવે હા આ હુઈ ગયા દેખો એ તો હું ઊભા કરું હવે અલે હાકો કે યાર મારા રોવાન દારો આવશે હવે હા આ કપા અરે દેખો અડદ દેખો એટલે પણ કોકના ક્ષેત્રમાં ના કઢાય બાજુ નેકો નેરો જતો ને એમાં કાઢો મારું જીજે તું હા